ಅವರಿಂದನು ಸಿದ್ಧಾರಣರು ಜನಗಳು ಸುಮಾರು ಸಭಾಪಾಪನ ಸಮಸ್ಯೆ ಮಂಗಲ ಮಂಗಳ ಮಂಗಲ ಮಂಗಳ ಮಂಗಳ ಸರೋಜಿನ ಸೋಮಲಂ ನಮೋದಿ ವಿವರಣೆ ವಾಹಿನಿ ಪರತಯೋಗಿನಾದ ಮಾವಿತೆಯ ಓಂಕಾರ ಓಂಕಾರಾಯ ನಮ ಪಂಡಕೀಲ ಶೋಧ ಸರಸ್ವತಿ ಕಲ್ಯಾಣ ಪಾತ್ಕಾರ ಸುತ್ತಗಂಗಾಚಲ ವಿಶ್ವಾಮಿರಂಜನಂದನ ಜ್ಞಾನಂಜನ ಸಲಾಕಯ ಮೈತ್ರಮೇನ ತಸ್ಮೈ ಶ್ರೀ ಗುರವೇ ನಮಃ ತಸ್ಮೈ ಶ್ರೀ ಗುರವೇ ನಮಃ. ચલો બાર વ્રત ની વીર જેજી મહારાજ શ્રી બાર વ્રત ની પૂજા છે. બાર વ્રત આ વ્રતમાં છે ને બહુ સરસ, આપણે છે ને વચ્ચે 14 નિયમ લીધે ને, બાર વ્રત પણ આપણે કેટલાક લીધેલા હતા. હવે તમે આજે વ્રત સમજશો કે કેવા કેવા વ્રત શ્રાવક જીવનમાં 12 પ્રકારના વ્રત લેવાના હોય તો કયા કયા વ્રતમાં શુંનું મહત્વ છે ને વ્રત કેવી રીતે છે એની આ પૂજા છે. ઘણા ટાઈમ પહેલાં માટુંગાની અંદર ખાલી 35-40 શ્રાવકો અને મુલુંડ અમારી પરિવાર હતો, નામ ભૂલી ગયો, એ પરિવારે ત્યાં આગળ ખાલી 12 વ્રતની પૂજાનો એક પ્રોગ્રામ રાખેલો, 3.5 કલાક એ પ્રોગ્રામ ચાલેલો. ખાલી 40 જ લોકો 12 વ્રતને જાણે, અને આખો હોલ બુક કર્યો, અને હોલની અંદર બહુ અદ્ભુત રીતે વચ્ચે ભરાતાની પ્રતિમા મારા માટે એક બેઠક એ લોકોએ કરેલી, અને સંગીતવાળી બીજી બેઠક કરેલી. એક એક સંગીતની અંદર નવીન ગંધર્વ, હેમેન્દ્રભાઈ ચોપાટીવાલા આવા બધા સંગીતને બોલાવ્યા હતા. એટલું તો અદ્ભુત રીતે એ છે, યુટ્યુબ પર આખી 12 વ્રતની પૂજા છે, અને ત્યારે બહુ મજા આવેલી સમજાવવાની, અદ્ભુત હતી બાળકની પૂજાનું વ્રત. એ એક એક વ્રતના મહત્વ હતા, અને છેલ્લે પછી બધા લોકોએ ભગવાન પર પુષ્પ ચડાવવાનું અને જમી કરીને છૂટા પડવાનું, આવો આખો એક પ્રસંગ રાખવામાં આવ્યો હતો. એ 12 વ્રતની આખી પૂજા બહુ અદ્ભુત માહોલ હતો, તો એ દિવસ મને યાદ આવે છે. બહુ સરસ છે આ રચના, બહુ મજાનું છે આ રચના. આની એક એક રાગ પણ બહુ સરસ છે. ઉચ્ચૈર્ગનિરયસ્યની બદ્ધમૂલમ સત્કીર્તિ શાખા વિનયાધિપત્રમ દાનબલ માર્ગળ પક્ષી ભોજી જયાચિરમ શ્રાવક કલ્પ વૃક્ષ. ઉચ્ચૈર ગુણમ યસ્ય, શ્રાવક કોને કહેવાય? તો કે શ્રાવક કલ્પવૃક્ષ જોઈએ, સંસ્કૃતની અંદર આ શ્લોક છે. ઉચ્ચૈર ગુણ યસ્ય નિબદ્ધ મૂલમ, જેના ઊંચા ગુણો મૂળથી બંધાયેલા હોય, એટલે એ વૃક્ષ હોય ને, વૃક્ષની અંદર મૂળ મહત્વનું હોય, તો ઊંચા ગુણો જેના મૂળની અંદર હોય. સદકીર્તિ શાખા વિનયાધિપત્રમ, શ્રાવક પાસે વિનય વગેરે ગુણો હોય, જેમ વૃક્ષની અંદર શાખા નીકળે, શાખા એટલે બધી ડાળીઓ નીકળે ને, એને શાખા કહેવાય. તો સત્કીર્તિ, સત્કીર્તિ એટલે એની કીર્તિ હોય. જો દુનિયામાં એક નામાંકિત માણસ, એક નામચીન માણસ હોય, દાઉદને બી લોકો ઓળખે, બિન લાદેને પણ લોકો ઓળખે, દુનિયામાં એવા બધા માણસોને પણ લોકો ઓળખે કે જે લોકોની કીર્તિ અસત હોય, લોકો એને નેગેટિવ રીતે ઓળખે કે આ બધા માણસોએ સારું નથી કર્યું. દુનિયામાં એવા પણ માણસો હોય કે જે લોકોની કીર્તિ વખણાતી હોય, એને સત્કીર્તિ કહેવાય. તો સત્કીર્તિ શાખા વિનયાદિપત્ર, શાખા જેમાં સત્કીર્તિ છે, વિનયાદિપત્રમ જેમાં પાંદડા, કયા પત્ર એટલે પાંદડા, તો વિનય વગેરેમાં પાંદડા છે, એટલે સત્કીર્તિ. તમારી સારી સારી કીર્તિઓ દુનિયામાં હોય, તમારી ચારે બાજુ વાવા હોય, એ તમારી ડાળીઓ છે, અને એ ડાળીની અંદર વિનય વગેરે ગુણો એ તમારા પાંદડા છે, પત્ર એટલે પાંદડા, બરાબર. દાનમ ફલમ, દાન એ તમારું ફળ છે. શ્રાવક જીવનમાં તમે દાન આપ્યું એ તમે ફળ પ્રાપ્ત, વૃક્ષમાં જેમ ફળ આવે એ દાન એ આ શ્રાવક જીવનનું ફળ છે. માર્ગનો પક્ષી ભોજી, શ્રાવક જીવનની અંદર પક્ષીઓ છે ને વૃક્ષ પર બેસીને ભોજન કરતા હોય, તો શ્રાવક જીવન અંદર માર્ગણ, માર્ગણ એટલે શું? માર્ગણ શરીરના 35 ગુણો, બેઝિક સંસારની અંદર પણ એ ગુણિયલ હોય, દાન, શીલ, તપ, ભાવ, ઉચિત વિવાહ, ઉચિત ઘર, ઉચિત વેશ, આવા માર્ગણ શરીરના 35 ગુણોમાં રહેતો હોય, એટલે જાણે કહે કે પક્ષી જેના પર ભોજન કરે છે, પક્ષીઓ ફળને ખાય, ફૂલને ખાય, મંજરી ખાય, પાંદડા ખાય, કંઈક ને કંઈક એનો ખોરાક લે, એમ શ્રાવક પોતાના જન્મ માર્ગણ સારી બનેલો હોય, એવો શ્રાવક રૂપી કલ્પવૃક્ષ ચિરમ જીયાત, લાંબા કાળ સુધી જઈ પામે. જીયાત એટલે જઈ પામે, સમજાય ગયું? ચિરમ એટલે લાંબા કાળ સુધી, લોંગ ટાઈમ સુધી આ શ્રાવક રૂપી કલ્પવૃક્ષ, જેમ એક વૃક્ષ લોંગ ટાઈમ સુધી ચાલે, 400-500 વર્ષ સુધી એક વૃક્ષ રહેલું હોય, એમ શ્રાવક ધર્મ એ પણ વર્ષોના વર્ષો સુધી ચાલે. સૌથી પહેલું સંકેતનું આરોપણ એ જલ પૂજા છે. સંકેતનું આરોપણ કરવાનો સૌથી પહેલો પાયો છે સંકેતનું આરોપણ. બાર વ્રત પહેલાં સંકેતની પ્રાપ્તિ હોય છે. સંકેત એટલે દ્રઢ શ્રદ્ધા, મારા પ્રભુએ જે કહ્યું છે તે સાચું છે, આ જ મારા દેવ છે, આ જ મારા ગુરુ છે, અને આ જ મારો ધર્મ છે, આવી અંતરની દ્રઢ શ્રદ્ધા. આવી બે ચીજ બહુ મહત્ત્વની છે, એક સંકલ્પ અને એક શ્રદ્ધા, સમજાઈ ગયું? તમારી અંદર સત્વપૂર્વકનો સંકલ્પ હોય અને તમને પરમાત્મા પર અઢળક શ્રદ્ધા હોય, તો દુનિયામાં તમારો જેવો મહાન પુણ્યશાળી આત્મા કોઈ નથી, એટલું સમજી લો. એટલું જબરદસ્ત પુણ્ય આની અંદર છે. સુખકર સંકેશર પ્રભુ પ્રણમી સુખગુરુપાય, સાસર નાયક ગાય સુવર્ધમાન જિનરાય. સુખને કરનારા સંકેશર પ્રભુ પાર્શ્વનાથ દાદાને પ્રણામ કરીને શુદ્ધ ગુરુ
એના ચરણ કમલને પ્રણામ કરીને શાસન નાયક વર્ધમાન સ્વામીને અમે ગાઈશું. સમવસ્ત્રણ સુરવર રચે વન મહસેન મજાર, સંઘ ચતુર્વેદ થાપીને ભૂતલ કરત વ્યાર. પ્રભુએ સમવસ્ત્રણ ક્યાં રચાયું? તો મહસેન નામનું વન હતું. એ ભગવાને જ્યારે પહેલી દેશના આપ્યા પછી બીજી દેશનામાં જ્યારે પ્રભુ જવાના હતા ત્યારે બીજી દેશના વૈશાખ સુદ 1100 દિવસ એ મહસેન નામના ઉદ્યાનમાં હતી. એની અંદર દેવોએ સમવસ્ત્રણ રચ્યું. ત્યાં પ્રભુએ ચતુર્વેદ સંઘની સ્થાપના કરી અને ભૂતલ કરત વ્યાર. પ્રભુ ત્યારે પૃથ્વી પર પછી વિચરણ કરી રહ્યા હતા. એક લખ શ્રાવક વ્રત ધારા, પરમાત્માના શ્રાવક કેટલા? તો કે વ્રતને ધારણ કરનારા 100,000 શ્રાવકો, 159,000 એટલે 159,000 આટલા શ્રાવક હતા. ભગવાન મહાવીર સ્વામીના પાસે વ્રત ગ્રહણ કરનારા શ્રાવકો આટલા. સૂત્ર ઉપાસક, આ ક્યાં બતાવ્યું છે? તો ઉપાસક દશાંગ નામનું આગમ છે. એ ઉપાસક દશાંગ નામના આગમની અંદર આ વર્ણન કર્યા છે. શું વર્ણન? કે 10 શ્રાવક શિરેદાર, આટલા શ્રાવકમાંથી પરમાત્માના મુખમાંથી વર્ણન થયેલા એવા 10 સ્પેશિયલ ઉત્કૃષ્ટ શ્રાવકનું વર્ણન આવે છે. આનંદ શ્રાવક, આવા બધા શ્રાવકના નામ આવે છે જે એકદમ ટોપ ટોપ હતા. એ લોકોએ ભગવાનના પાસે વ્રત લીધું. પહેલું વ્રત ભગવાને સમજો એટલે ઉભા થઈને નિયમ લીધો, બીજું સમજો એટલે બીજાનો નિયમ લીધો. આમ એવા વ્રત એટલે ભગવાને વનસ્પતિ કાંઈ સમજાવ્યું છે હિંસા ઉપર તોલાય નિયમ લીધો. હું 3 જ શાક ખાઈશ આજીવન. પછી બહુ મોટો વેપાર હતો તો બી જાઉં કે હું મારું 500 ગાળા મારે ઘરે પૈસા રાખીશ, 500 ગાળા વ્યાપારમાં રાખીશ અને 500 ગાળા ભરીને પૈસા હું હરતા ફરતા રાખીશ, બાકી બધું હું છોડી દઈશ. ભાઈ એટલું બધું હતું એમાં આટલું છોડેલે સમજો, ઘણું બધું છોડી દીધું એમ. એટલે એવા બધા શ્રાવકો હતા. આવા બધા શ્રાવકો આવા સમવસ્ત્રમાં બેઠેલા હતા અને આવા સમવસ્ત્રની અંદર બેસીને એ બધે ત્યાં આગળ આટલો ધર્મ પામતા હતા. હું હમણાં છે ને ત્યાં લંડનમાં એક મોટો મોલ જોવા ગયો હતો, હેર હાઉસ કરીને હતો, અને એમાં બધું આમ મને બતાવતો 6 માળનો મોટો મોલ, બહુ મોટો મોલ અને બહુ મોંઘો, દુનિયાનો લાર્જેસ્ટ મોલ, બહુ મોંઘો. એક ડાઇનિંગ ટેબલ જોયું કે ડાઇનિંગ ટેબલ કેટલા રૂપિયાનું હતું? તો ઇન્ડિયા પ્રમાણે આપણે ગણીએ INR તો 48 લાખ રૂપિયા. આટલું મોટું આ લેનાર હોય દુનિયામાં? તો કે યસ. 6 મહિના પછી તમે આવશો, 2 મહિના પછી નહીં દેખાય કાલે. એટલે વસ્તુ તો નાની હોય પણ લોકો ઘરે આવીને ફિટ કરી જાય વગેરે વગેરે. ત્યારે મને પ્રભુનું સમવસ્ત્રણ યાદ આવ્યું. તમારી સાથે જે ફરતો હતો ને એનું વર્ણન કરતો હતો કે આ કેવું અરબી લોકો પાસે કેટલા રૂપિયા છે. નામ બીજું તને ખબર છે, પરમાત્માના શાસનમાં 10 શ્રાવકો થઈ ગયા. એમાં એક શ્રાવક એવો, તેની પાસે એટલી સંપત્તિ હતી, મેં એનું વર્ણન કર્યું કે એને ભગવાન પાસે વ્રત લીધા તો વ્રતમાં એને એટલું રાખેલું કે 500 બળદગાળા ભરીને સંપત્તિ મારા ઘરમાં રાખીશ, 500 બળદગાળા જેટલી સંપત્તિ હું વેપારમાં રાખીશ, 500 બળદગાળા જેટલી સંપત્તિ હું બંને વચ્ચેના જોડાણમાં રાખીશ. મને કે શું વાત કરું, તો 48 લાખ રૂપિયાનું જ હતું. આ વર્ણન તમે સાંભળશો તમને ખબર પડશે કે શું શ્રાવકો હતા. હજુ મેં તમને એક વખત વાત કરેલી, તમને કદાચ યાદ હશે, મેં તમને એક દ્રષ્ટાંત બતાવ્યું, નામ હતું ભૂલી ગયો. એની પાસે કેટલી સંપત્તિ છે ને, 12 વર્ષ વેપાર કરવા ગયો તો ભાઈ પાછો નહોતો આવ્યો, ત્યારે મહાજન એની સંપત્તિને લેવા માટે રાજાને બોલાવે છે કુમારપાળને, અને કુમારપાળ રાજાની સંપત્તિ લેવા માટેને કહે છે કે એની સંપત્તિ માટે તમે પધારો. મેં તમને વર્ણન કરેલું ઘણા ટાઈમ પહેલાં, એટલે એવું હોય કે ભલે વાઇફ અને મમ્મી હોય પણ પુરુષ ન હોય એટલે એની સંપત્તિ રાજાની થઈ જાય અને પછી રાજા એ લોકોને પૈસા આપે એવી રીતે વ્યવસ્થા હોય. તો મહાજન ભેગું થયું હતું અને મહાજન રાજાને કહેવાયું, કુમારપાળ રાજા, કે ચાલો તમે એની સંપત્તિ તમારે ગણવાની છે ને બધું તમારી માલિકીની રહી છે, તો અહીંયા લેતા હો ને કે સાહેબ અહીંયા લાવી શકાવી શકતી નથી, તમે ત્યાં ચાલો. તે આખો વૈરાગ્યથી વિચારે છે કે આ માણસ આટલી સંપત્તિ મૂકીને જતો હોય કે, તો કે આ સાહેબ લાપતા થઈ ગયો છે, આવ્યો નથી આટલા વખત થઈ ગયા એટલા લેવું પડે. તો રસ્તા પર નીકળે છે, ચબો દૂર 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 જંગલની અંદર એ પોતાનો મહેલ બાંધેલો. જેમ જેમ નજર જતો ગયો તો પહેલાં એક માણસ 1 કરોડ રૂપિયા હોય એટલે 1 કરોડ સોનામાં 1 ધજા લગાવે, એના મહેલ પર છે ને 1,00,000 ધજા હોય, અને ઓફિશિયલ. આ તો મોદી અત્યારે કે ડિક્લેર કરો, ત્યાં તો ડિક્લેર જ રાખો. ત્યાં તો એવા રાજા હતા કે તમે લોકોએ જેટલા 1,00,000 રૂપિયા એટલે દીવા પ્રગટાવવાના હોય, અને કરોડ થાય ત્યારે ધજા ફરકાતો. રાજામાં સમાધિ નહીં, બધા લોકો દીવા કરે આમ. તો ઓલો રાજા કોઈના ત્યાં 90-91 જેટલા દીવા જોયે ને તો કે હા નહીં કેમ 92 કેટલા દીવા છે? એટલે મંત્રી રેપોર્ટ રાખ્યો કે છે 92 દીવા થયા છે. તો કે એને કાલે મહેલમાં બોલાવજો. એટલે એને કે 8 લાખ લગાવ, તું 10 લગાવ. કે 10 લાગે એટલે એક પોતાની વેલ્યુ વધારે કે મારા નગરમાં આટલા બધા કરોડોપતિ એમ. તો આવી રીતે 8 લાખ આવા રાજા બી અમારા હતા. તો એટલે બી લોકો કરતા હતા, રાજાને કમાયા હતા, રાજા એ લોકોને આપતા હતા. સો કુળ સારું હતું, બધું સારું હતું ત્યારે, બધું સારું હતું. તો એ વિચારીએ આટલી ધજા એટલે શું છે ભાઈ? આ ધજાઓ છે નહીં છે કે સાહેબ દેશમાં નિયમ છે ને કે જેટલા કરોડ રૂપિયા એટલી ધજા,
એટલે આની પાસે આટલા છે, એટલે રજા. એ કે આટલા તો મારી પાસે બી નથી, આટલી બધી સંપત્તિ એની પાસે. મહેલમાં સ્ટાર્ટિંગની અંદર પહેલો દાદરો આવ્યો, સ્ફટિકનો દાદરા હતો. એટલે એને મહેલ અંદર કેવો છે તમે પછી કલ્પના કરો, હેરિટેજ તો તમને હું અહીંયા શાસ્ત્રમાં બતાવું. આમ સ્ફટિકના દાદા રાજાના ઓકે પગ કેવી રીતે મૂકો કે મોજડી ભેજા સ્ફટિક, કે રાજન આમાં ચપ્પલ સાથે જ ચડવાનું છે. તો કે આ તો સ્ફટિક છે, કે સાહેબ આ સાદું સ્ફટિક છે, અંદર તો ઘણું ઓછું જોવાનું બાકી છે. થોડા દાદરા પાસ થયા એટલે બધા માણસોને ઘેરો ઘાની હતા. રાજન કહે છે આ બધા માણસો કેમ આવ્યા છે, કે મહાજન જવાબ આપે છે, રાજન આજે આ બધી સંપત્તિ રાજાના માલિકીની થઈ ગઈ ને, એટલે તમારા માલિકો રક્ષણ માટે આવીને ઊભા રહી ગયા છે. દર વૈરાગ્યથી વિચારે છે, જેની માલિકીનું ધન આજે માણસ જતો રહ્યો તો એનું ધન એનું પણ ન રહ્યું, અને કુદરતી મારા તાબામાં ગયું, એના પરિવારને પણ આ બધું ન મળે. આ કેવી વ્યવસ્થા છે રાજકારણની! પોતે પોતાના જિંદગી પર અફસોસ કરે છે કે જેનું હતું એનું હડપ કરવા હું આવ્યો, હું લેવા આવ્યો, આ કેવી હું ગાદી પર બેઠો છું. જે છે માણસ હોય કેવી રીતે ભોગવી શકે? પછી પહેલું આમ લેફ્ટ લેફ્ટ દરવાજો આવ્યો, કે આ શું છે? તો કે આ દેરાસર. તો કે ચાલો પહેલાં દેરાસર માજે, સોનાનો દરવાજો. અંદર પ્રવેશ કર્યો, સોનાનું આખું દેરાસર, પ્રતિમા સોનાની, રત્ન ગણ સોનાના, ભંડાર સોનાના, કંઈ બાકી મિનિમમ કોઈ વસ્તુ નહીં. તાજુબ થઈ ગયું કે આ વ્યક્તિ પરમ ભક્ત લાગે. એટલે મહાજન રેપોર્ટ હા સાહેબ, બહુ પરમાત્માની ભક્તિમાં માનતો હતો. તો કે પરમાત્માની ભક્તિ કરે એ માણસ સુખી જ થાય, પણ તું જો મને એમ કહી રહ્યો છે કે આની સંપત્તિ લેવી જોઈએ, આ તો પરમાત્માનો ભક્ત હતો, આની સંપત્તિ લેવાય જ નહીં, કાંઈક ગરબડ છે આપણી કે આપણે એની સંપત્તિ લેવાય. આવી એને શ્રદ્ધા, આમ શ્રદ્ધા બતાવી. હવે કલ્પના કરો કેટલી સંપત્તિ એની પાસે હશે, એવા શ્રાવક આ થયા છે. જૈન સ્મશાની બહાર આવ્યા, મહેલ પહેલો મહેલ ખાલી ચપ્પલ કાઢવા માટેનો, એનાથી આગળનો મહેલ નોકર ચાકરનો, એનાથી પછીનો મહેલ રસોઈયાનો, એનાથી પછીનો મહેલ હતા મસ્ત આમ કોટ કોટ બધા બાંધેલા હતા કોટે. આગળ વધતા વધતા મેઇન મહેલનો ખાલી એન્ટ્રન્સ જોયો. રાજા ધરે કે આ શું છે? રાજન અહીંયા આગળ ખાલી એન્ટ્રન્સ છે, એન્ટ્રન્સમાં એન્ટ્રી લીધી. રાજન કે હવે બેસવાનું ક્યાં? તો કે આ દીવાનખાનું છે, રૂમ ઉપર છે. તો કે ઓલો જે માણસ છે એનો રૂપ તો કહેતો જ બહુ પાછળ છે. કે તો કે આપણે ભાઈ એટલું બધું જોવાનો ટાઈમ નથી, આ તો આમાં હું હવે થાકી જઈશ. આ બધું તો કે ક્યાં બધું એડજસ્ટ કરો. એટલે એ અહીંની હાલત એવી થઈ ગઈ કે આ હું લઉં કેવી રીતે ને આપું કેવી રીતે, એવી એ જ કન્ફ્યુઝ થઈ ગયો. કહે ઓરડાઓ બંધ હતા, કે ઓરડાઓ કેમ બંધ છે? તો કે આની અંદર ભગવાનના દેરાસરમાં જે દ્રવ્ય વપરાય ને એની વસ્તુ રાખી. તો કે પહેલાં એ ખોલી જોઉં જ, મારે ઓલું બધું તેલ પીવાયું. એ ખોલ્યું તો સોનાનો ઢગલો, ચાંદીનો ઢગલો, રત્નનો ઢગલો, કે આ એ રોજ ભક્તિમાં વાપરે એની સંપત્તિ અહીંયા છે. રાજન ચોખ્ખું કહે છે, આ માણસ જો આટલો પરમાત્માનો ભક્ત હોય તો ચોક્કસ આ વ્યક્તિની આ સંપત્તિ મારો લેવાનો અધિકાર નથી, એને કાંઈક તો રચના કરી હશે. કે ના સાહેબ, કોઈ રેકોર્ડ મળ્યો નથી, કોઈ વિલ બનાવ્યું નથી, એટલે આ સંપત્તિ તમારી થાય છે. એના મમ્મીને મળે છે, એના વાઇફને મળે છે. રાજન માફી માંગે છે કે હું આની ભક્તિ જોઈને હું લઈ શકું એવું મારું સામર્થ્ય નથી. આ રાજગાદી પર બેઠો છું એટલે મને રાજગાદીનો નિયમ વશ કરે છે, માટે હું લેવાયો છું. મા જવાબ આપી દો કે રાજન દીકરો નથી, એનો અફસોસ નથી. આપ અમારે ત્યાં એવા, એ અમારા માટે બહુ મોટું સૌભાગ્ય છે. અને આપ જેવા રાજા હોય તેની સામે સંપત્તિ અમને શું જરૂર છે? આપ બેઠા છો તો શું ચિંતા? રાજા હલી જાય છે કે આટલી મોટી સંપત્તિવાળો માણસ ત્યારે મારા વિશ્વાસ પર મૂકવા રહ્યા છે, મારા દેશમાં આવી પ્રજા છે. એટલે એક એક વાતમાં આખો વૈરાગ્ય, નીતિમત્તા, પ્રમાણિક, આ સત્ય ઘટનાઓ કાલ્પનિક ઘટનાઓ નથી, આવી હતી. અને પછી એની સંપત્તિમાં એક પેટી દેખાય કે આ પટારો શું છે? તો સાહેબ એ ખોલ્યો જ રેકોર્ડ. તો કે ખોલો, ખોલે તેમાં એક બાર વ્રતની બુક નીકળે છે. વ્રતના પહેલાં પણ મેં વિલ બનાવ્યું હોય છે, મને બાપ દાદાથી જે વસ્તુ મળેલી હતી એ બધી મેં સાત ક્ષેત્રમાં આપેલી, ડિક્લેર કરું છું. અને મારી કમાયેલી જે સંપત્તિ છે એ પણ મારા પ્રભુના જીનાલયમાં વાપરવાનું ડિક્લેર કરી છે. આ વિલ અંદર પડેલો છે દાદા, કે હું કાંઈ નહીં લઈશ, આ બધું એને લખેલું છે. એટલે કેવા શ્રાવકોને છે ને શાસ્ત્રમાં લખ્યું છે કે આપણા માતા પિતાની સંપત્તિ એમના મૃત્યુ પછી આપણે વાપરીએ તો એને મૃત્યુ આપવાની અનુમોદનાનો આપણને દોષ લાગે છે. આવો પદાર્થ આપણા 32-32માં લખેલો છે. એટલે એને એની સંપત્તિ મળી એટલે એને મારવાનો દોષ આપણા માતા પર. તો પહેલાંના કાળના શ્રાવકો શું કરતો હતો કે માતા પિતા અવસાન પામે એની જે પણ સંપત્તિ એની સાત ક્ષેત્રમાં વાપરી લેતા. સાત ક્ષેત્ર દેરાસરમાં જે લખાવી દે, દેવ દ્રવ્ય, ગુરુદ્રવ્ય, જ્ઞાનદ્રવ્ય, જ્યાં જ્યારે ગામમાં પાંજરા બધે સાત ક્ષેત્ર આપણા ધર્મની અંદર સૌથી વધારે વાવણી કરતા.
એની સંપત્તિ કોઈ દીકરા દીકરી વાપરતા નહીં, લેતા નહીં. આ એક હતું. અરે ગરીબ હોય ને તોય નતા લેતા, એમ સમજી લેજો. આ ખમીર હશે આપણે. આજકાલ માતા પિતાને એમ થાય કે હું મરતા પહેલાં બીજ ભણે મારા દીકરાને આપી જાઉં. ભાઈ એકનો ભાવ છે, એમને આપવાની ભાવના તો આપણે એને રોકી ન શકીએ. દીકરાઓ ક્યારેય લે નહીં. તો અમે અમને આશીર્વાદ આપ્યા છે, એનાથી ઉપર અમને કાંઈ જોઈએ. સમજાય શું કહેવા માગું છું? દીકરાને આશીર્વાદ આપવાનો, દીકરાને પૈસા ના આપવાના. પૈસા તો એના પગભરી કમાવું છું. દીકરાને પુણ્ય, પરમાત્મા અને આશીર્વાદ ત્રણ સિવાય ચોથી વસ્તુ આપવાની નથી. એટલે એવું જતીનભાઈ, પગભર કરવાના, પુણ્ય બતાવવાનું કે આનાથી પુણ્ય બાંધવાનું. આ પરમાત્મા છે, એને સિવાય ક્યાં હલવાનું નહીં. એટલે એના પર તારે બધું ટ્રસ્ટ રાખવાનું, પગભર થવાનું, રૂપિયો લેવા આવવાનો, રૂપિયો જાતે લેવાનો, કમાવાનું. અમને આ મહેસાણા પાસામાં અમારા ગુરુજી શીખવાડે. અમને જ્યારે સાહેબ વળે ત્યારે પૂરું વળે, પણ જ્યારે લાગણીથી વાત કરે ત્યારે એમની ફિલિંગ્સ બહુ. અમને ક્યારેક ક્યારેક આમ પ્રેરણા કરતા ત્યાં આગળ કે તમને ખબર છે તમારા માતા કેટલું દુઃખ વેઠીને તમને અહીંયા, આમ શબ્દ દુઃખ વેઠીને તમને અહીંયા મોકલ્યા છે. તમે તો ક્યારેક ક્યારેક યાદ કરો છો, તમને રોજ યાદ આવતા, તમને ખબર છે. તમે ક્યારે બી અહીંયા, એટલે ભાઈ ભણવામાં ઢીલા પડીએ, બરાબર ભણતા ન હોય, એમને જવાનું મન થતું હોય ઘરે, તમને આવી પ્રેરણા કરે. અને પ્રેરણા દ્વારા અમારામાં બળ પૂરતા કે તમે તમારા માતા પિતાનું નામ રોશન કર્યું, તમે એવા તૈયાર થાવ, તમે એવા સરસ તૈયાર થાવ. એટલે એ બધી વસ્તુઓને મૂકે ને, એટલે અમને અંદરથી પ્રેરણા અને એક ઉત્તેજના મળતી. નહીં ને આપણે આપણા માતા પિતા માટે તો કરવાનું છે, એટલે પાછળ અમે ભણવા લાગતા. અમને ફોર્સ મળતો, અમને બહુ ઉત્સાહથી ભણતા. અને આમ લક્ષ્ય મળે તો કે આ માતા પિતા માટે કરવાનું છે. અમે અમારા તો કેટલાક મિત્રો માતા પિતાનો ફોટો લઈને આવેલા, અને પોતા અમારે ખાનામાં માતાનો ફોટો રાખે. જ્યારે આમ કંઈ ઢીલો પડે ત્યારે માતા પિતાનો ફોટો સામે લાવે. એટલે એને કુદરતી અંદરથી આમ ઉત્સાહ જાગે કે મારું ઘર શું છે. અને હું હંમેશા ઓલવેઝ બધા લોકોને ભેગા કરીને હંમેશા હું આવી રીતે મળે ને, એકબીજા આમ ત્યારે ક્યારેક સમદુખ્યા ભેગા થયા હોય જેલરમાં, બધા એકબીજાની લાગણીઓથી વસ થઈને વાત કરી, હું બધાને કહેતો. કોઈ બી ઢીલો પડ્યો, કોઈ ભાગી જાને વિચાર કરો તો એને કહેતો હંમેશા ઓલવેઝ કે તું વિચાર, તું જતો રહીશ ભાઈ તું શું કરીશ, તારી પાસે શું, પપ્પા પાસે પૈસા છે નથી ને, તું આ લાઈન પર કમાઈશ તું તો આમ આગળ વધીશ. એમ કોઈને રહે તો રહે, કોઈ જતું રહે, પણ હું બધાને પ્રેરણા કરતો આવી રીતે હું સમજાવતો બધાને, રહેવા જેવું છે, છોડ નહીં. ભલે દુઃખ પડે પણ કયા માટે તને સુખ મળશે? આ દુઃખ કાંઈ નથી, દુનિયામાં બીજા કેટલા દુઃખ છે એમ સમજાવે. ઘણા સમજી જાય, ઘણા ન સમજે, બધા પછી એક સમય નીકળે પછી બધા પગભર થાય, સમય કાઢવો પડે. એન્જોય કરે એની સાથે, ચલાવી એને એન્જોય કરાવે, રજા બી આપે થોડી ઘણી. પણ કહેવાનું છે કે એ બહુ જરૂરી છે એ ટાઈમમાં, તો બહુ ફરક પડે. તો એ એ ઇમ્પોર્ટન્ટ છે કે શ્રાવકો કેવા હશે, અને પછી ત્યારે કુદરતી એ જે ગુમ થયેલો માણસ ત્યારે હાજર થાય છે અને આખું વાતાવરણ બદલાય છે. પણ જે વૈરાગ્ય બતાવ્યો છે, શું વાસ્તવિકતા બતાવી છે, કેટલી ઊંડાણ બતાવી છે, આપણને એમ થાય કે શું આ જૈન શાસનમાં આવા નબીરાઓ અને સંપત્તિને આટલી મૂર્છા. સંપત્તિ મળે પુણ્યથી, પણ મૂર્છાને આ ભણ્યા પછી જ્યારે અમે મહાત્મા અમે બધા ભણતા હતા, અને રિયલી આ ઘટના ભણ્યા પછી દુનિયાનો, તમે દુનિયાનો કોઈ બી મોટો ટોપ લેવલનો બંગલો બી બતાવો કે રાજનો મહેલ પણ બતાવો ને, તો અમે લેપાતા નથી. એનું કારણ અમે આની સંપત્તિને સમજી શકાય છે, ભણવામાં એની પાસે શું સંપત્તિ છે. આજે દુનિયામાં એક પણ મહેલ એવો નથી કે સ્ફટિકના પગથિયા. આ સંપત્તિઓ જૈન શ્રાવકો પાસે. ચલાય પ્રભુ હાથે વ્રત ઉચ્ચરી બારત હજી અતિચાર. પ્રભુના હાથે તમે વ્રતનું ઉચ્ચારણ કરો પણ બાર પ્રકારના અતિચારનો ત્યાગ કરો. ગુરુબંધી જીનની પૂજે, ગુરુને વંદન કરી જીનની, ગુરુને વંદો જીનની પૂજા વિવિધ પ્રકારે તમે રચો. મુનિ માર્ગ ચિંતામણી શ્રાવકો સુરતરુ સાજ. મુનિનો માર્ગ તો ચિંતામણી સમાન છે અને શ્રાવક છે કલ્પતરુ છે, સુરતરુ એટલે કલ્પતરુ છે. બેઉ બાંધવ ગુણ ઠાણમે રાજાને યુવરાજ. આ બેઉ બાંધવ છે, એક રાજા છે ને એક યુવરાજ છે, સાધુ રાજા છે, શ્રાવક યુવરાજ છે. યુવરાજ એટલે રાજાનો સપોર્ટ, રાજાનો રાઇટ હેન્ડ. રાજાના સમયમાં બધું યુવરાજ જ સંભાળતો હોય, કે સાધુની આખી જવાબદારી તારા માથા પર છે. શિવ માર્ગ વ્રતનો વિધિ સાતમા અંગ મોજા. મોક્ષ માર્ગના વ્રતનો વિધિ સાતમા અંગમાં. સાતમો અંગ એટલે આચારાંગ, સુયજ્ઞાંગ, ખાનાંગ, સમયાંગ, ભગવતી સૂત્ર, નાતા ધર્મકથા, નાતા ધર્મકથા અને વિપાક દશાંગ. આ વિપાક નામના દશાંગ સૂત્રની અંદર, આ સાતમા અંગની અંદર આખું શ્રાવકના બાર વ્રતના અને મોક્ષ માર્ગનો વિધિ એમાં બતાવવામાં આવેલો છે. પંચમારે પ્રાણી એ શૂણતા હોય, પાંચમારામાં જો પ્રાણી આ સાંભળશે એના વૃત્કાર થશે. એને કારણ પૂજા રહું છું, તે કારણે હું 13 પૂજા અનુપમ રચી રહું છું. સંસ્થા સૂત્રને ઉતરવા માટે ખરેખર એ છે આરા બાર. હું 13 રચું છું, તારા 12 આરા. 12 એટલે 12 પ્રકારના વ્રત. એ 12 આરા જે છે, એ 12 આરા એટલે કયા? ઉત્સર્ગિનીના 6 અને અવસર્ગિનીના 6. એ 12 આરા તરીને 13મા નંબરની અંદર તને મોક્ષમાં પહોંચાડી દેશે, માટે હું 13 પૂજા તને રચી નાખીશ. સુરતરુ રૂપાનો કરી નીલવરણ મેં પાન, રક્તવરણ ફૂલ રાજતા વામ દિશે તસઠાણ. આ જ્યારે પૂજા રચાતી હોય ત્યારે આ પૂજા જે લોકો બાર વ્રત અંગીકાર કરે એને છે ને ચાંદીનું કલ્પવૃક્ષ બનાવવાનું.
નીલ વરણમય પાન, એના જે પાંદડા બનાવવાના તે નીલ એટલે ગ્રીન કલરના બનાવવાના, રક્તવરણ ફૂલ રાખતા અને લાલ રંગના ફ્રૂટ મૂકવાના, ચાંદીનું નાનું ઝાડ બનાવવાનું, એની ઉપર એને લીલા રંગના પાંદડા બનાવવાના, લાલ રંગના એના ફ્રૂટ બનાવવાના, અને વામ દિશે એને ભગવાનની ડાબી તરફ એને તું મૂક. તેરે તેરે વસ્તુ સૂચિ મેળવીએ નવરંગ, નરનારી કળસાવરી તેરે ઠવો છીએ, તેર તેર વસ્તુ રચી સૂચિ. આની અંદર પૂજાની અંદર છે ને તેર વસ્તુ તમારે હાથમાં લેવાની છે, અને પછી મેળવીએ નવરંગ. નવરંગ એટલે અલગ અલગ પ્રકારના કલરવાળી, લાલ ફૂટ, લીલું ફૂટ, આ ફ્રૂટ, આ ફ્રૂટ, આ ફ્રૂટ, બધું અલગ અલગ, ધૂપ દીપ અક્ષત નૈવેદ્ય બધું. નર નારી, અહીંયા નર આવજો, નારી ઉભારે કળસાને ધારણ કરી, તેર ઠવો નિજાઉ, આ તેરે તેર વસ્તુ ભગવાનની સામે રચો. તો કઈ તેર વસ્તુ? નવન, વિલેપણ, વાસ એટલે ફૂલ, માળા એટલે ફૂલની માળા, દીપક ફૂલ, ધૂપ ફૂલ, મંગળ એટલે કોઈ મંગળ તરીકે જે વસ્તુ વપરાતી હોય તે માંગલિક, અક્ષત રે ચોખા, દર્પણ, નૈવેદ્ય, ધ્વજ અને ફળ, આ સમૂહ, આ તેર વસ્તુઓ તમારે દરેક ફ્રૂટનો થાળ, ધૂપનો થાળ, દીપકનો થાળ, ચોખાનો થાળ, આ બધી વસ્તુ ભગવાન સામે ઠવો અને પહેલી પૂજામાં કળશ તમે ધારણ કરો. ખ્યાલ આવી ગયો બરાબર? બેઠું રાખ્યા છું, અગ્ન આવતા ક્લાસ સર્વમંગલ સર્વધાનવરી પ્રમમ હોય મંગલમ નિયમ. પ્રસંગ પૂરા થયા. તમારે આ વખતે આ વીકની અંદર કોઈ પણ ગરીબને થોડું અનાજ આપવાનું, લાઈક 10-20-30 રૂપિયા સમથિંગ, તમારી શક્તિ પ્રમાણે અનાજ આપવાનું, મગ છે કે એવું કઈ જોશ. નવરધાન વડીલો મર્યાદા સૌ સત્તમ ધારણા વિધવા સર્વત્ર બેઠા ઘોષી.